नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 11 रसायन विज्ञान नव प्रकरण शुरू करिए संतुलन। रसायन विज्ञान में संतुलन, संतुलन शब्द जो है एनाथी आप तब परिचित छो। संतुलन जो है शू, धारो कि आप जाइ रहा छे, जता जता कादव है अथवा तो कहीं खाड़ो है, तब पड़वा जाइ रहा छो, पड़ता पड़ता रही जाओ छो, शुरू करेलो संतुलन में। तो आप कई आवा शब्द से परिचित छे कि संतुलन जो है कई आप संतुलित रीते जाए। तो आ जाए ये रसायन विज्ञान में कई रीते आप जाए, अथवा तो रसायन विज्ञान में संतुलन कई रीते हैं ये समझे। संतुलन ने बीजी रीते समझिए तो कि आपने जनरल एनसीईआरटी थ्रू अमुक एक्जाम्पल आप कहूँ कि जैसे आप ऑक्सिजन लीए, ऑक्सिजन फेफसा है एना द्वारा अपनी अंदर शरीर स्नायुओ है, ये स्नायु ध्रुव जो है ये अलग अलग अपना शरीर में जाइ रो, साथ हिमोग्लोबिन जो है साथ पी भरे। तो यह मतलब कि आप ऑक्सिजन जो है वहचनी खाए, निमन थे ऑक्सिजन लीधाज करिए, लीधाज करिए तो पी शू ऑक्सिजन अंदर जमा थी रो, नहीं अलग अलग निमन थी रूप है। आम रिटर्न में आप कार्बन डाइऑक्साइड बाहर निकाली रहा है, तो कई अपनी शरीर की परिस्थिति संतुलन ने जाड़ी रही है। फिजिक्स की भाषा में आप समझिए तो धारो कि आप कोई बॉल है आदड़ी अवस्था में स्थिर पड़ो, जो तब थोड़क बल आपो तो ये मानो कि थोड़ोक रगड़े, रगड़ा पीछे फरी थी ये कोई एवं परिस्थिति जहाँ थोड़ो स्टेबल थी जैसे बॉल एक सरखो है, तो ये समझी गई जाए आ थोड़ी परिस्थिति आगे रगड़ी और फरी थी शू थी जाए स्टेबल थी जाए, कि स्थिर थी जाए। तो आ शू थी संतुलन, एन मतलब कि बात की बड़ी बात जो बड़ों लाग रहा है ये बड़ों बड़ी संतुलित अवस्था एने कर दीदा है, एन मतलब कि आ संतुलन में आ गए। तो आ रीते संतुलन जो है आप अलग अलग शब्दों से समझिए, हजू पर जो समझू हो तो संतुलन जो धारो कि ट्रेडमिल, आप कसरत करता हो समझिए ट्रेडमिल है, तो एना पर आप दौड़ी रहा छे, परंतु आप आगे जता नहीं कि पाचड़ जता नहीं, मतलब कि आपकी परिस्थिति चालतो है, आप दौड़वा वेग जेपण प्रमाण में चालतो है, परंतु तब दौड़ी एवं नहीं कि तब एकाद किलोमीटर आगे जता रहा, अथवा तो यूं नहीं कि तब पाचड़ रही जाओ, परंतु सतत दौड़वा चालू है, तो आप संतुलन है। आ संतुलन केवे गतिशील है, आ संतुलन केवे ते गतिमान में छो और संतुलन में छो, तो आ गतिशील संतुलन। तो रसायन विज्ञान जो है आवाज प्रकार संतुलन जो है आपने समझा कि गतिशील संतुलन ये समझा। एक एक्जाम्पल समझिए, मानो कि आपकी पास पानी टाँकी है और ये टाँकी में पानी भर, तो आ टाँकी है मानो कि आटला सुधी पानी भरू है और आ पानी भरेलू है, आ स्थिर पानी है, तो आप कहो कि आ शू संतुलन में है। हवे तमे जे छे आनी अंदर मानो कि ऊपर पानी नो प्रवाह जे छे शुरू करो छो, तो जेटलो पानी नो प्रवाह आवानो शुरू करो छो अने एवुं करो कि नीचे थी एटला ज प्रवाह जे छे ए तमे जवा दो छो, तो अहीं शुं थशे कि जेटला ज प्रवाह थी पानी जेटलुं पानी आवी रह्युं छे सामे एटलुं ज पानी बहार निकळी रह्युं छे, तो जवानो वेग पण चालू छे अने बहार जवानो, एटले कि पानी जे छे अंदर आवी पण रह्युं छे अने बहार पण जई रह्युं छे, परंतु अहीं तमने जोवा मळे छे कि अहीं जे छे बन्ने पर जेटलू पानी आए एटलू पानी बहार जाए, ये आप परिस्थिति ने अनुकूल करें, तो यह मतलब कि तमने सपाटी जी आप जवाब मे तो अँ शू थी गयु आ पानी संतुलित अवस्था है, पानी केवे तो रूप है पानी जाए रू, तो यह मतलब आ केवे गतिशील संतुलन, आ संतुलन केवे गतिशील संतुलन है। तो संतुलन ने अपने अलग अलग रीते आ रीते समझिए, तो संतुलन के प्रकार हो तो जो फिजिक्स की रीते थोड़ू कहू तो कही सकते कि स्थिर संतुलन एट्ल के पोता अवस्था जी है ये स्थायी अवस्था में जलवाई रहे एवं संतुलनों, तो ये संतुलनों से आप कही कि बने बाजू थी बड़ एक सरखा लगी रहा है एवं संतुलन। बीजू आप थोड़ूक थर्मोडायनेमिक्स उष्मागति शास्त्र रीते कहूँ हो तो अपनी पास मानो कि गरम पानी है और ठंडा पानी साथ मिक्स करें, तो एक बाजू आप शू मानो कि आ ए है बी है बने वे दीवार है, तो अपनी पास जो बीकर ए है अंदर शू गरम पानी है, बीकर बी है यहाँ धारो कि ठंडू पानी है, तो हम तब आ दीवार दूर कर दो छो, तो थोड़ा समय पीछे तुम जोशो तो कि आखू पानी गरम आ बाजू और ठंडू आ बाजू, ए रीते समग्र संतुलित अवस्था में बधुज पानी आपने एक सरखू जवासे, एना मतलब आ शू आज केवे तो उष्मा गति ये कही कि उष्मीय संतुलन जवाबे, तो संतुलन स्थिर अवस्था में उष्मीय रीते संतुलन थी रूप है और ये गतिशील संतुलन। तो आप रसायन विज्ञान जो है एनी अंदर संतुलन जो है तो के प्रकार गतिशील संतुलन जो है।
तो रसायन विज्ञान की अंदर जो गतिशील संतुलन है ये सामने जोवा मळे छे तो आमां पण रसायन विज्ञान की अंदर आपणे आवुं मोटा भागे जोईए छे प्रक्रियाओ तो प्रक्रियाओ थी जोईए छे हा अहीं आपणे जोई छे के जे रासायनिक प्रक्रियाओ छे एमां पण संतुलन अने भौतिक प्रक्रम जे छे जे भौतिक रीते प्रक्रियाओ थई रही छे तो एमां पण संतुलन आपणे जोवा मळे छे એમાં કેવી રીતે માનો કે ભૌતિક રીતે આમાં પણ એક્ઝામ્પલ આપણે ભૌતિક પ્રક્રમો કયા છે તો ભૌતિક પ્રક્રમ જે છે એને આપણે ડિટેલમાં પછી સમજીએ પહેલા ખાલી સામાન્ય વાત કરીએ તો માનો કે આપણી પાસે શું છે ઘન છે તો ઘન જે છે એ સામાન પ્રવાહીમાં મિશ્રિત થાય છે અને પ્રવાહી જે ફરીથી ઘનમાં જાય છે ઘન જે છે શું બનાવે છે વાયુમય અવસ્થામાં આવે છે અને વાયુમય અવસ્થા પાછી સામાન્ય જાય છે ઘનમાં જાય છે એ જ પ્રવાહી વાયુમાં વાયુ ઘનમાં તો આ જે છે भौतिक प्रक्रमो कहवा गुणधर्म मानो H2O स्वरूप तो ये प्रवाही बने परंतु तो H2O मतलब के पानी है तो पानी जेवा रासायणिक फॉर्म्यूला कोई फेरफार करतो नथी परंतु પોતાની જે ભૌતિક અવસ્થા છે ઘનમાંથી પ્રવાહી બને છે પ્રવાહીમાંથી વાયુ પણ બની શકે છે વાયુમાંથી ઘન બને છે તો આ રીતે જે છે આ પ્રકારના સંતુલન જે છે કેવા છે ભૌતિક પ્રક્રમમાં સંતુલન છે તો આ સંતુલન જે છે એને આપણે એક્ઝેક્ટલી કઈ રીતે સમજીશું તો અહીં સમજીએ કે આપણી પાસે શું હોય છે આપણે વાત કરવી છે હાલ આપણે જે રાસાયણિક રીતે થોડું મારે સમજાવવું છે તો આપણે લઈએ છીએ મોટા ભાગે આપણી પાસે જે પણ હોય છે શું પ્રક્રિયક હોય છે અને એનું સામાન્ય રૂપાંતરણ થતું હોય છે નિપજમાં પ્રક્રિયક જે છે એમાંથી શું બનતું હોય છે તો નિપજ બનતી હોય છે તો આપણે જે પણ પ્રક્રિયક લીધો છે એની અંદરથી જે પણ નિપજ બની રહી છે તો આ સમય પ્રક્રિયા શું કહે છે કે એક દિશા તરફ આગળ જઈ રહી છે તો આ જે છે આગળ જવું એને કહેવાય છે પુરોગામી પ્રક્રિયા બરાબર ને આ બાજુનો જે વેગ છે પ્રક્રિયકમાંથી નિપજ બનવું તેને કેવો કહેવાય છે પુરોગામી વેગ આ જે છે એ વેગ કેવો છે તો પ્રક્રિયા પુરોગામી દિશામાં જાય છે એટલે પુરોગામી વેગ પણ જો સંતુલન થતું હોય બરાબર કઈ પરિસ્થિતિમાં થશે જોઈએ જો સંતુલન થતું હોય તો એ પુરોગામીમાં જાય અને પછી એ નિપજ બને છે તો એમાંથી એ પ્રતિગામીમાં પણ આવી શકે એટલે કે ફરીથી એ પ્રક્રિયક તરફ આવી શકે તો એને કહેવાય છે પ્રતિગામી વેગ તો એવી પ્રક્રિયાઓ કે જે એક જ દિશામાં આગળ નહીં વધતા બંને દિશા તરફ પુરોગામીમાં જાય એમાંથી ફરીથી પ્રતિગામીમાં આવે તો અહીં આપણને સંતુલન જોવા મળી શકે છે અને આ જે સંતુલન થાય છે એને કહે છે સંતુલન મિશ્રણ આપી આપણી પરિસ્થિતિ જે છે શું છે આવું સંતુલન મિશ્રણ છે આની અંદર જે છે એ આપણે આની અંદર બે પાર્ટ છે આપણી પાસે તો એક તો રાસાયણિક પ્રક્રિયાઓના આધારે અને એ જે આપણા રસાયણો છે એમાં આયનો જે બને છે તો આયનીય સંતુલન પણ આનો એક મહત્વનો ભાગ છે તો આની અંદર સંતુલન આપણે સમજવાના છે તો રાસાયણિકની સાથે સાથે આયનીય સંતુલન જે છે પણ એક ખૂબ જ મહત્વનો ભાગ છે અને આ પ્રકરણ જે છે આપણું આઈઆઈટી જી નીટ ઇવન દરેક જે છે આની અંદરથી સારા એવા પ્રશ્નો નીકળે છે અને ફિઝિકલ કેમિસ્ટ્રીનું ચેપ્ટર છે એટલા માટે આની અંદર જે છે એ વધુ પડતા એવા પ્રશ્નો જે છે એ નીકળે છે અને આને સમજવાથી આપણે જો સમજીશું તો આપણને વધુ ખ્યાલ આવશે કે આ ચેપ્ટર જે છે એ એટલું હાર્ડ નથી જો એના કોન્સેપ્ટ આપણે સમજી ગયા તો આપણે એકદમ ઈઝી પડશે તો અહીં આપણે હવે આ સંતુલન જે છે એને પ્રક્રિયાઓથી સમજવું છે તો અહીં કઈ રીતે એક્ઝેક્ટલી આ જે છે એ સંતુલન આપણને મળશે હા અહીં આપણને પ્રશ્ન એ થાય કે આપણી પાસે હું હવે અહીં કરું ધારો કે પ્રક્રિયક આપણું શું છે આર છે એ જે છે પ્રક્રિયા કરે છે અને એમાંથી શું બને છે પ્રોડક્ટ પી નિપજ બને છે તો એ પ્રતિગામી અને પુરોગામી બંને તરફ જાય છે એટલે આપણને શું મળશે સંતુલન મળશે તો આ થઈ આપણી સંતુલન સ્થિતિ હા આ જે છે એ સમયે કોઈ એક નિશ્ચિત તાપમાન હશે એ સમયે મળશે તાપમાન બદલતા એના અંદર ફેરફાર થઈ શકે છે આ સમયે એની સાંદ્રતાઓ શું બનતી હોય છે તો અચળ બનતી હોય છે આ સમયે એમની પાસે અમુક પ્રેશર હોય છે દબાણ જે છે એ બધા તો એના અમુક અમુક ઘનતા જે છે આ બધા પેરામીટર જે માપી શકાય એવા ગુણધર્મો બધા જ અચળ બનતા હોય છે અને સંતુલિત સ્થિતિમાં આવતા હોય છે તો એ પ્રક્રિયક જે આર જે છે એમાંથી પી બની રહ્યો છે તો આપણે એવું કહીએ છીએ કે સંતુલન એવા સમયે મળશે માનો કે તમને એવું મગજમાં થતું હોય કે આપણે જે સંતુલન કોને કહીએ છીએ તો આપણી પાસે માનો કે વજન દૂર હતું તો આપણે ચીચવું બરાબર ને એનું ઉદાહરણ જોઈએ છે કે આપણી પાસે જે છે બરાબર ગાર્ડનમાં આ રીતે જે આપણી પાસે ચીચવું હોય છે તો બંને બાજુ એક બાજુ એક બાળક બેઠું છે બરાબર ને સમજવાનું છે બરાબર ને આકૃતિ ઉપરથી એટલું બધું તો અહીં જોયું બંને બાજુ જો વજન સરખા સરખા હશે તો આ પરિસ્થિતિ કેવી હશે સંતુલિત અવસ્થામાં પણ માનો કે અહીં જે છે કોઈ મોટા વજનવાળો વ્યક્તિ બેસી જાય બરાબર
તો અમુક પરિસ્થિતિ બાદ
ઉપર અણુઓ ભેગા થયા બાદ એ અણુઓ જે છે એમાંથી ધીમે ધીમે અણુઓ જે છે પાછા આવે એટલે કે એનું સંગ્રહણ થવાનું જે છે એ પ્રક્રિયા પણ શરૂ થાય છે. તો ઉપર અણુઓ ભેગા થયા પછી એ નીચે આવવાનું વેગ છે એટલે કે ઉપર જવાનો બાષ્પીભવનનો દર છે એની સામે સંગ્રહણનો દર શરૂઆતમાં ઓછો હોય છે પણ જેમ જેમ સમય જાય છે એમ સંગ્રહણનો દર જે છે એના જેટલો જ થઈ જાય છે. એટલે કે જેટલો બાષ્પીભવનનો દર હતો એટલો જ દર સામે થઈ ગયો સંગ્રહણ. એનો મતલબ શું થયો? હવે સંતુલન થઈ ગયું. તો પાણી જે છે એ મોટા ભાગનું હજુ નીચે જ છે. આપણે તેમ કહીએ છીએ કે મોટા ભાગનું પાણી કેવું છે? તળિયે છે. અને થોડુંક પાણી ઉપર ગયું અને સંતુલન થઈ ગયું. તો આ સમયે હા પેરામીટર કહ્યું જેમ કે બાષ્પ દબાણ જે છે અચળ બની જાય છે. જે તે તાપમાન બરાબર ને તાપમાન અસર કરશે. તાપમાન તમે બદલશો તો સંતુલનમાં ફેરફાર થઈ શકે છે બરાબર ને. તો એ કન્ડિશનો લાગુ પડશે. પણ આ વસ્તુ ખાસ સમજો કે અહીં જે છે સંતુલન શરૂઆતમાં અથવા તો મોટા ભાગની નિપજ પૂરી થવા ગઈ માનો કે આ કેવી છે પ્રથમ ક્રમની જે પ્રક્રિયાઓ છે બરાબર ને એ બધી એવી હોય છે જે આપણે રાસાયણિક ગતિશાસ્ત્રમાં તો કહે છે પ્રથમ ક્રમની પ્રક્રિયાઓ લગભગ પૂરી થવા આવે છે અને એ સંતુલિત અવસ્થા આવે છે 100% પૂર્ણ થતી નથી એવું કહી શકાય. એવું જોવા મળ્યું છે ઘણી એવી પ્રક્રિયાઓ છે પ્રથમ ક્રમની પ્રક્રિયાઓ કે જે છે એ લગભગ જે છે એ સંપૂર્ણપણે 100% એ પ્રક્રિયા પૂરી થતી નથી અને છેલ્લા સમયે જે છે સંતુલન પ્રાપ્ત કરતી હોય છે. તો અમુક એવી પ્રક્રિયાઓ સમજવી અઘરી છે જે રાસાયણિક ગતિશાસ્ત્રમાં આપણે જોઈએ છીએ. આ પ્રક્રિયાઓ જે છે ધીમી હોઈ શકે છે ઝડપી હોઈ શકે છે. તો એ રાસાયણિક ગતિશાસ્ત્ર આપણને સમજાવે છે. તો અહીંયા હવે મારે તમને ખાસ આ પોઈન્ટ ઉપરથી રાસાયણિક પ્રક્રિયાઓ જે છે એનું થોડું સમજ આપી છે કે આપણે સંતુલન રાસાયણિક ગતિશાસ્ત્ર જે છે એ તો પ્રક્રિયા ધીમી છે ઝડપી છે એ આપણે બાર સાયન્સમાં રાસાયણિક ગતિશાસ્ત્રમાં સમજીશું. પણ અહીં આપણે યાદ રાખવું કે સંતુલન જે છે રાસાયણિક પ્રક્રિયાઓમાં જવું છે. શામાં જવું છે? રાસાયણિક પ્રક્રિયાઓ. તો રાસાયણિક પ્રક્રિયાઓ આપણી પાસે કેવી છે? જનરલી બે પ્રકારની જોવા મળી છે કે અપ્રતિવર્તી પ્રક્રિયાઓ અને બીજી છે પ્રતિવર્તી પ્રક્રિયા. અપ્રતિવર્તી પ્રક્રિયાઓ એટલે કેવી? તો આગળ જે સમજાવ્યું છે એ પરથી સમજો કે આપણી પાસે જે પ્રક્રિયા આ છે એનું નિપજ પીમાં રૂપાંતરણ થાય પરંતુ નિપજ પીમાંથી ફરીથી આર ના બને એટલે કે પ્રક્રિયા એક જ દિશામાં આગળ વધે એને કહેવાય છે અપ્રતિવર્તી પ્રક્રિયા. પ્રક્રિયા જે છે એ એક જ દિશા એટલે કે કઈ માનો કે આજે આ બાજુ જઈ રહી છે એને આપણે કહીએ છીએ પુરોગામી દિશામાં આગળ વધ્યું. તો પ્રક્રિયા જે છે એ પુરોગામી દિશામાં જ આગળ વધે એને કહેવાય છે અપ્રતિવર્તી પ્રક્રિયા. આ પ્રતિવર્તી પ્રક્રિયા કોને કહીશું? તો પ્રક્રિયા આર માંથી આપણે નિપજ જે બની રહી છે તો એ નિપજ બને અને અમુક સમય બાદ અમુક નિયત તાપમાન જે છે એ સમયે એના પેરામીટર જે છે એમાંથી ફરીથી નિપજ પી જે બની છે એમાંથી ફરીથી એ પ્રક્રિયા બનવાની શરૂઆત કરી દે અને બનતા બનતા બંનેનો વેગ જે છે પ્રતિગામી પ્રક્રિયાનો વેગ અને પુરોગામી પ્રક્રિયાનો વેગ એટલે કે આર માંથી પી જે છે એને આપણે શું કહીએ છીએ? પુરોગામી પ્રક્રિયાનો વેગ એટલે પુરોગામી વેગ કહીશું. અને પી માંથી આર માં આવી રહી છે એને કહીશું આપણે પ્રતિગામી વેગ. તો પુરોગામી અને પ્રતિગામી વેગ જે છે બંને કેવા બનશે? સરખા બનશે ત્યારે આપણને પ્રતિવર્તી પ્રક્રિયાઓ જોવા મળે છે. તો અહીં હંમેશા યાદ રાખો પુરોગામી વેગ અને પ્રતિગામી વેગ કેવા બને છે? સરખા બને છે. એવું નહીં કે અહીં આનું સંતુલન જે સાંદ્રતા જે છે એટલી સાંદ્રતા નહીં બને. સાંદ્રતા એક સરખી બનશે નહીં. માનો કે સાંદ્રતાની એક મોલર હતી હવે આની સાંદ્રતા પણ કેટલી થઈ ગઈ? એક મોલર થઈ ગઈ. નહીં, સાંદ્રતાની એક મોલર છે અને આની સાંદ્રતા જે છે એ 0.5 મોલર છે અને સંતુલન મળી શકે છે. હા, પણ સંતુલન મળ્યા પછી જે સાંદ્રતા છે કેવી હશે? અચળ રહેશે. એ સાંદ્રતામાં કોઈ ફેરફાર જોવા મળતો નથી. માનો કે અહીં આર માંથી પી બદલા સમયે સાંદ્રતા જે છે આની કેટલી છે? એક મોલર છે. આની કેટલી છે? 0.5 મોલર છે બરાબર. પછી સંતુલન થઈ તો સંતુલન સમયે આ સાંદ્રતા 1 મોલર અને આ 0.5 મોલર શું રહી જશે? અચળ. સરખી નહીં, અચળ બને છે. આ વસ્તુ યાદ. હા, વેગ જે છે એ સરખો બને છે. વેગ અચળ છે પરંતુ સરખે છે. જેટલો પુરોગામી વેગ છે એટલો જ પ્રતિગામી વેગ હોય છે. એટલે કે જેટલા ઝડપી અણુઓ આમ જઈ રહ્યા છે એટલા ઝડપી અણુઓ આ બાજુ પણ આવી રહ્યા છે. એટલે કે બંનેનો જે છે એ વેગ સરખે સરખો બને છે. એ પ્રતિવર્તી પ્રક્રિયાઓ. આવી કઈ પ્રક્રિયાઓ છે? હવે આપણે આ તો સમજી ગયા કે પ્રતિવર્તી શું છે અને અપ્રતિવર્તી શું છે. તો આવી કેવી પ્રક્રિયાઓ જે છે? રાસાયણિક પ્રક્રિયામાં આવી પ્રક્રિયાઓ જોવા મળે છે. અહીં શું થતું હશે? અહીં જે છે આપણી સાંદ્રતા જે છે અહીં કેવી હશે? અચળ.
અહીં શરૂઆતની સાંદ્રતા જે 16% હતી અને અહીં જે છે એ કેવો છે p = 0 સમય છે તો આ 16% છે આ સમય આ કેવી છે 0% છે જ્યારે કોઈ એવો સમય આવશે ત્યારે આ સાંદ્રતા 0% થઈ જશે અને આ સાંદ્રતા કેટલી થઈ જશે 100% એટલે સંપૂર્ણપણે નીપજ બની છે અહીં પ્રક્રિયા જે છે એ રિવર્સ નહીં પ્રક્રિયકમાંથી સંપૂર્ણપણે નીપજમાં પરિવર્તન થઈ જવું આવી પ્રક્રિયાઓ જે છે અપ્રતિવર્તી છે અને અપ્રતિવર્તી પ્રક્રિયાઓ જે છે એમાં યાદ રાખો હંમેશા સંતુલન જોવા મળતું નથી અહીં યાદ રાખો અપ્રતિવર્તી પ્રક્રિયાઓ જે છે તો સંપૂર્ણ કારણ કે જો અહીં નિપજ સંપૂર્ણપણે 100% અહીં આવી ગઈ છે આપણું જે છે નિપજ બની જાય છે તો પછી એ પરિસ્થિતિ પાછી આવતી નથી એટલે કે આ સમયે જે છે એ સંતુલન જોવા મળતું જાહેર જીવનમાં માનો કે અહીં કહીએ તો એસિડ બેઝ રિએક્શન જેમાં આપણે કહીએ પ્રબળ એસિડ એની પ્રક્રિયા જે છે પ્રબળ એસિડ જે છે એની પ્રક્રિયા કોની સાથે તો કે પ્રબળ બેઝ સાથે કરવામાં આવે તો આ પ્રક્રિયા થવાથી પ્રબળ એસિડ અને પ્રબળ બેઝ જે છે તો શું આપે છે આપણને ખબર છે ક્ષારને પાણી આપે છે તો આનું કોઈ ઉદાહરણ તમે લઈ શકો છો પ્રબળ એસિડ તરીકે માનો કે આપણે શું લઈએ HCl પ્રબળ બેઝ તરીકે શું લઈએ NaOH એનાથી શું બને છે ક્ષાર તો જો NaCl આ શું થઈ ગયું V2 ક્ષાર અને OHH શું આપે છે પાણી H2O તો આ પ્રક્રિયા શું થઈ પુરોગામી દિશામાં જઈ રહી છે હવે ફરીથી પ્રતિગામીમાં આવશે તમે સીધી રીતે વિચારી શકો છો માનો કે આપણે વેચ્યું છે NaCl મીઠું અને પાણી તો ઘેર પાણીમાં મીઠું નાખો શું તમને એસિડ અને બેઝ જોવા મળે છે એ પણ કહેવાય છે પ્રબળ જો તમે પાણી જે છે એની અંદર મીઠું નાખો અને તમે એસિડ જોયું હોત તો આપણો હાથ અંદર બળતો હોવો જોઈએ અથવા બેઝ છે તો આપણને કેવો તુરો લાગતો હોવો જોઈએ એકદમ ચીકણો હોવો જોઈએ પરંતુ નહીં તમે મીઠું જે છે પાણીમાં નાખો છો તો આવું કશું જ જોવા મળતું નથી એનો મતલબ કે આ પ્રક્રિયા રિવર્સ આવતી નથી આ પ્રક્રિયા એક જ દિશામાં આગળ વધે છે આ પ્રક્રિયા જે છે કેવી છે એક જ દિશામાં આગળ વધી રહી છે એટલે કે આ પ્રક્રિયા કેવી છે અપ્રતિવર્તી છે અપ્રતિવર્તી છે તો એ આપણને સંતુલન આપશે નહીં તો આવી બીજી પણ પ્રક્રિયા તમે લેજો ધારો કે H2SO4 લખી શકો છો તો શું અહીં જે છે H2SO4 લખો તો શું બનશે NaCl NaOH સોડિયમ અહીં જે છે એની સાથે સોડિયમ સલ્ફેટ જોડાશે અને પાણી મળશે તો આવી પ્રક્રિયાઓ જે છે એ છે એ બીજું પણ લઈ શકીએ છીએ જેમ કે આ જે એસિડ બેઝ છે એવી બીજી પ્રક્રિયા જોઈએ તો સંયોગીકરણ માનો કે આપણી પાસે શું છે કાર્બન છે ઓક્સિજન સાથે મિશ્રિત થવું અને એમાંથી શું બને છે CO2 તો આ CO2 જે છે કાર્બન ડાયોક્સાઇડ ફરીથી છૂટો પડી કાર્બન અને ઓક્સિજન આપતો નથી તો આ રીતે આપણે ઘેર રાધણ ગેસ જે છે એની અંદર માનો કે આપણે શું વાપરીએ બ્યુટેન C4H10 જે બ્યુટેન છે એ બ્યુટેન જે છે એને આપણે શું કરીએ છીએ ઓટોની હાજરીમાં દહન કરીએ છીએ તો આ દહન થવાથી તમને શું મળે છે તો આ સમયે તમને મળે છે CO2 મળે છે અને બીજું શું મળે છે પાણી મળે છે હા અને સાથે સાથે આપણને ઉષ્મા પણ મળી રહી છે તો આ પ્રક્રિયા કેવી છે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા જે છે ઉષ્મા આપે છે તો પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક કહેવાય છે પરંતુ એ વસ્તુ યાદ રાખો કે આ જે છે એ આપણને ફરીથી રિવર્સેબલ જે છે એ પ્રક્રિયા આપતી નથી એટલે કે પ્રતિવર્તી થશે તો આ પ્રમાણે આપણે કહીએ છીએ કે આવી સંયોગીકરણ પ્રક્રિયાઓ જે પણ કેવી છે અપ્રતિવર્તી છે જે રાસાયણિક પ્રક્રિયાઓ જે છે તો એ આપણને સંતુલન આપશે નહીં બીજી પણ એવી લઈ શકાય છે જેમ કે અક્ષેપીકરણ થવું અક્ષેપ બનવા જેમ કે આપણી પાસે છે એજીએનનું જે સિલ્વર નાઇટ્રેટ એની પ્રક્રિયા કોની સાથે કરાઈ હતી એની આપણી પ્રક્રિયા જે છે એ મીઠા સાથે કરાઈ માનો કે એને CL જે છે એની સાથે તો એની સાથે પ્રક્રિયા કરી તમને શું મળશે એજી અને CL જે છે જોડાણમાં થઈ જશે અને NaNO3 સોડિયમ નાઇટ્રેટ છે તો HCl જે છે એના શું છે અક્ષેપણ છે જનરલી આપણે વાયુ જે છે એને ધારો કે CO2 બંધ હોત તો હું આ રીતે બતાવું છું બરાબર તો અહીં અક્ષેપ બંધ એને આ રીતે બતાવવામાં છે આ શું બને છે અક્ષેપ તો આ જે અક્ષેપ બન્યા છે એ અક્ષેપ ફરીથી NaNO3 સોડિયમ નાઇટ્રેટ નાખવાના કારણે ફરીથી એ સોડિયમ નાઇટ્રેટ અને સોડિયમ ક્લોરાઇડ જે છે આપશે નહીં એનો મતલબ શું છે કે આમાં જે છે સંતુલન જોવા મળતું નથી તો એવી ઘણી આ પ્રક્રિયાઓ જે છે કે જે સંતુલન આપતી નથી પરંતુ એવી પણ પ્રક્રિયાઓ છે કે સંતુલન આપે છે બરાબર સંતુલન આપે છે એટલે તો આપણે ભણી રહ્યા છીએ આપતી ના હોત તો આ ચેપ્ટર જ ના હોત
तो कई प्रक्रियाओ संतुलन आपे छे, तो एवी प्रक्रियाओ पण जोवा मळी छे, जेम के महत्वनी प्रक्रिया जे छे एने कही शकी के N2H2 जे छे ने आनु घणी वखत वारंवार नाम बनावशे, उपयोग बनावशे, एमांथी अमोनिया बने, तो N2 अने H2 जे छे भेगा थवाथी जो बनो NH3 बने, बराबर ने? समीकरण बेलेंस करीए तो बेलेंस छे। तो आ शुं छे? नाइट्रोजन अने हाइड्रोजन जे छे एना संयोगीकरण थी आपणे शुं मळे छे? एमोनिया मळे छे, जे खास प्रक्रिया कहेवाय छे हेबरविधि। एकदम सरखो सरखो जोवा मळे छे, एटले के N2 अने H2 माथी एमोनिया बनवो तो एमोनिया माथी आ बनवानो वेग सरखो थई जाय छे। हा, अहीं N2 अने H2 जे छे एनी सांद्रता जे छे आनी सांद्रता जेटली थाय छे, ना सांद्रता फरी याद राखो के ए सांद्रता अचळ बने छे परंतु सरखी थती नथी, सरखी ना होय एवुं पण नथी કેવું, સરખી હોય પણ શકે એમ નહીં પણ હોય શકે, પરંતુ અચળ હોય છે આ વસ્તુ યાદ રાખો, અહીં જે છે સાંદ્રતા કેવી છે અચળ હોય છે। તો હા, આના સમય જે પરિસ્થિતિ જવાબદાર છે, ધારો કે આને જે છે સામા, તો આ બધી પ્રક્રિયાઓ જે છે એ પ્રતિવર્તી પ્રક્રિયાઓ કેવા બંધ પાત્રમાં કરવામાં આવે છે, બરાબર? બંધ પાત્રમાં અને અમુક એની પરિસ્થિતિ જે છે તો આનો ઉપયોગ શું છે? તો આપણે જે એમોનિયાનો ઘણો બધો ઉપયોગ છે, કારણ કે એમોનિયા મળે છે તો એ એમોનિયા જે છે એનાથી આપણે શું બનાવીએ છીએ, તો યુરિયા ખાતર જે છે, બરાબર ને? યુરિયા ખાતરમાં ઉપયોગ થાય છે, યુરિયા જે છે શું NH2CO2, તો આપણે DAP ડાયમોનિયમ ફોસ્ફેટ, તો આ બધા ખાતરો જે છે કે એની અંદર કે આ બધામાં આપણે ખાસ ઉપયોગ કરીએ છીએ અને એ આપણા માટે ખૂબ જરૂરી પણ છે ખાતરો, કારણ કે પોષક દ્રવ્યો પૂરા પાડે છે અને આપણી વનસ્પતિ જે છે એને એ જરૂરી પોષક તત્વો મળી રહે છે અને જેના જ કારણે આપણી જે છે જીવસૃષ્ટિ ચાલી રહી છે। તો આ રીતે આપણે જે છે અહીં આપણે શરતો જે છે, ધારો કે આના સમયે યોગ્ય તાપમાન, યોગ્ય દબાણ, કોઈ યોગ્ય ઉદ્દીપક, આ બધી પરિસ્થિતિ લાગુ પડશે, જ્યારે શું કહેવાય છે ઓપ્ટિમાઇઝેશન પરિસ્થિતિ જે છે, તો આ ઓપ્ટિમાઇઝેશન પરિસ્થિતિ જે છે એ યોગ્ય તાપમાન, યોગ્ય દબાણ, યોગ્ય ઉદ્દીપક અને એ કરી અને આપણે જરૂરી નિપજ મેળવી શકીએ છીએ, એટલે કે સંતુલન બનાવી અને જેટલી નિપજ મેળવી છે એ મેળવી શકીએ છીએ, બરાબર? પરંતુ આ પ્રક્રિયાઓ કેવી છે? બંધ પાત્રમાં, અને બીજું એવું છે કે આ ગતિશીલ, બરાબર ને? N2 અને H2 જે છે એને ત્રી બની ગયા, સંતુલન આવી ગયું, ગતિશીલ કોને કહેવાય, બરાબર? આનો મતલબ એવો છે, આમ તો આપણે વિશેષ રીતે સમજવાનું છે પરંતુ અહીં પણ ખાલી સામાન્ય શબ્દમાં સમજો કે N2 અને H2 જે છે એની સાથે સંતુલનમાં આવી ગયા, એટલે N2 અને H2 માંથી એમોનિયા બનવાનો વેગ તો ચાલુ જ છે, એવું નથી કે પરિસ્થિતિ અટકી, સંતુલન કોને કહેવાશે કે આ પ્રક્રિયા જે છે એ બંનેમાં વેગ સરખા સરખા થઈ ગયા છે, પરંતુ વેગ સરખા છે એની સાથે સાથે યાદ રાખો કે આ જે છે એમાં જવાનો વેગ પણ ચાલુ જ છે, પણ જેટલા વ્યક્તિ એ એમોનિયા બનાવે છે એટલા જ વ્યક્તિ એમોનિયાનું વિઘટન પણ થઈ રહ્યું છે, આ વસ્તુ સમજાવે છે। એવી બીજી પણ પ્રક્રિયાઓ છે, જેમ કે અહીં જે સલ્ફર ડાયોક્સાઇડ જે છે એને ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા કરાય તો શું મળે છે? સલ્ફર ટ્રાયોક્સાઇડ, આનો પણ ઉપયોગ જે છે એ તમે વિશેષ રીતે કરો છો, કરશો જેને કહે સંપર્ક વિધિ બનાવેલો, આવડો સંપર્ક વિધિ, તો સંપર્ક વિધિથી બનાવેલ જે છે એ સલ્ફર ડાયોક્સાઇડમાંથી સલ્ફર ટ્રાયોક્સાઇડનું બનાવો, તો આ પણ કેવું છે? તો આ પણ પ્રતિવર્તી પ્રક્રિયા છે કે જાય છે અને ફરીથી આવી પણ રહી છે, પરંતુ વેગ સરખો છે। તો આ રીતે જે છે એ આપણે પ્રતિવર્તી પ્રક્રિયાઓ જોઈએ છે, એ બીજી પણ અન્ય પ્રક્રિયાઓ આપણે જોઈએ શકીએ છીએ કે જેમ ખાતે બંધ પાત્રની જેમ રહી રહ્યા છે, તો CaCO3 જે કેલ્શિયમ કાર્બોનેટ અને તમે હીટ કરો અને ગરમ વાતાવરણ શું બનાવશે? કેલ્શિયમ ઓક્સાઇડ અને એ CO2 અને ફરીથી જે છે આ પાત્ર જે છે એવું જે બંધ છે તો એ ફરીથી સંતુલન આપશે, જો પાત્ર ખુલ્લું છે તો તમને આ પ્રક્રિયા સંતુલિત થવું તમને જોવું નહીં, અહીં જે છે એ CaCO3 કેલ્શિયમ કાર્બોનેટ છે અને હીટ કરો છો અને જો પાત્ર ખુલ્લું છે તો આ CO2 ગેસ, અહીં જે આ કેવા છે સોલિડ છે, કેલ્શિયમ ઓક્સાઇડ સોલિડ છે પરંતુ CO2 કાર્બોનેટ છે ગેસ, અને આ ગેસ જે છે જો પાત્ર તમારી પાસે ખુલ્લું છે તો એ CO2 બહાર નીકળી જશે, બહાર નીકળી જશે એનો મતલબ કે આ પ્રક્રિયા જે છે આની સાથે ફરીથી રિએક્શન નહીં કરે, રિએક્શન નહીં કરે તો પ્રક્રિયા પાછી નહીં જાય, પાછી એટલે કે પ્રતિવર્તી મળશે નહીં અને પ્રતિવર્તી નહીં મળે તો સંતુલન જોવા મળશે નહીં, પરંતુ જો પાત્ર બંધ છે તો તમને સંતુલન જોવા મળે છે અને આ જે છે એ સંતુલન આપશે। હા, અહીં વસ્તુ એ યાદ રાખો કે મેં જે કહ્યું જરૂરી પરિસ્થિતિ, માનો કે તમારે કેલ્શિયમ ઓક્સાઇડ જ એટલું મેળવવું છે તો તમે શું કરશો? આને સંતુલન થવા જ ના, બરાબર? હા, કેમ? કારણ કે કેલ્શિયમ ઓક્સાઇડ જે છે એનો 50% ઉપરનો ભાગ જે છે એ સિમેન્ટ બનાવવામાં ઉપયોગ થાય છે, તો આપણે જે મોટા ભાગ આ ખૂબ ઉપયોગ છે CO, બરાબર?
આ જે છે કેલ્શિયમ ઓક્સાઇડ જેને આપણે કણી ચૂનો કહીએ છીએ તેનો ઉપયોગ જે છે આપણે જનરલી જે છે પ્લાસ્ટર હોય છે કે બધામાં ઉપયોગ થતો હોય છે અને બાંધકામ સાથામાં ખૂબ જ મહત્વની વસ્તુ છે તો એ પણ જરૂરી છે કે કેમ જે છે આપણે કેવી પરિસ્થિતિ એટલે કેવી પરિસ્થિતિમાં જરૂર છે એ પરિસ્થિતિ આપણે રાખી જેને ઓપ્ટિમાઇઝેશન પરિસ્થિતિ કહે છે અને એનાથી આપણે જરૂરી સંતુલન મેળવી શકીએ છીએ જરૂરી નિયમો મેળવી શકીએ છીએ અને જે આપણે આપણા કેમિસ્ટ્રી માટે અને આપણા રોજિંદા જીવનમાં પણ કેમિસ્ટ્રીનો ખૂબ ફાયદો આપે છે તો આ રીતે આપણે જોયું કે રાસાયણિક પ્રક્રિયાઓ જે છે એની અંદર સંતુલન આ રીતે આપણને જોવા મળી રહ્યું છે તો અહીં મેં તમને ખાલી માહિતી આપી છે કે સંતુલન જે છે એ કઈ રીતે છે બરાબર ભૌતિકમાં જેમ આપ્યું અહીં રાસાયણિક રીતે સંતુલન છે પણ આ સંતુલન ગતિશીલ હશે એ પણ જોવું છે અને આની પછી આના જે છે એ ગ્રાફ છે એ પણ સમજવા છે તો આપણે એ હવે નેક્સ્ટ સમજીએ છીએ.